ઓનલાઈન ટીચિંગમાં હું જિગ્નેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો આની આગળના વિડિયોમાં આપણે ટોપિક શરૂ કર્યો છે કે ભાઈ ડુ વાળા, ડઝ વાળા અને ડીડ વાળા પ્રશ્ન વાક્ય. કયા કયા? ડુ વાળા, ડઝ વાળા અને ડીડ વાળા પ્રશ્ન વાક્ય. તો મિત્રો મેં એવું કીધું હતું કે તમારા વાક્યમાં કર્તા આવે, કર્તાની એક્ઝેક્ટ બાજુમાં શું આવશે? ક્રિયાપદ. એ ક્રિયાપદ કેટલા પ્રકારના આવે આગળના વિડિયોમાં વાત કરી આપણે. તો કે ભાઈ SKS વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે? does. SKS વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે મિત્રો? does. ચલો V1 મતલબ કે મૂળરૂપ આવે તો to be નું શું બનશે? do. V1 મતલબ કે મૂળરૂપ આવે તો to be નું શું બનશે? do. અને માન લો કે V2 અથવા ed વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે? did. ઓકે. પછી SKS વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે? does. V1 વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે મિત્રો? do. અને V2 અથવા ed વાળું ક્રિયાપદ આવે તો to be નું શું બનશે? did. અને યાદ રાખજો કે to be ના તરીકે do લખો, does લખો અથવા did લખો, સાથે આવતો ક્રિયાપદ હંમેશા માટે V1 આવે. શું to be ના રૂપ તરીકે do લખો, does લખો કે did લખો મિત્રો, એની સાથે આવતો ક્રિયાપદ હંમેશા માટે કેવું આવે છે? V1. ઓકે. તો તમારે એટલું વસ્તુ ધ્યાન રાખવાનું કે ભાઈ સવાલની અંદર SKS વાળું ક્રિયાપદ આવે, V1 વાળું ક્રિયાપદ આવે કે V2 ed આવે, એના આધારે આપણે to be રૂપ લખવાના છે. પણ ખરેખર જ્યારે આપણે જવાબ લખીએ ત્યારે જે ક્રિયાપદ છે એ ફરજિયાત કેવું લખવાનું મિત્રો? V1. અને બીજી શું વાત કરી હતી તો કે એની આગળના અને એની આગળના લેક્ચર જેટલા લીધા આપણે એ લેક્ચરમાં ડબલ એક્સપ્રેશન નામના ટોપિકમાં કર્તાની બાજુમાં to be રૂપ આવતા હતા. આગળના અને આગળના લેક્ચરમાં કર્તાની બાજુમાં શું આવતા હતા મિત્રો? to be ના રૂપ. પણ હવે તમારા વાક્યમાં to be ના રૂપ આવશે નહીં. હવે તમારા વાક્યમાં શું આવશે? કર્તાની બાજુમાં ક્રિયાપદ. ઓકે. કેટલા પ્રકારના ક્રિયાપદ આવે છે? 3. કયા કયા? SKS વાળા, V1 અને V2 અથવા ed. SKS વાળા ક્રિયાપદ આવે તો to be નું શું બને મિત્રો? does. V1 વાળું ક્રિયાપદ આવે તો to be નું મિત્રો શું બને? do. અને V2 કે ed આવે તો મિત્રો to be નું શું બને? did. અને ખાસ યાદ રાખવાનું કે જ્યારે જવાબમાં ક્રિયાપદ લખો ત્યારે ક્રિયાપદ ફરજિયાત કેવું હોવું જોઈએ? V1 વાળું. કેવું હોવું જોઈએ મિત્રો? V1 વાળું. હવે આની આગળના ઘેરમાં મિત્રો આપણે 3 વાક્ય જોયા હતા. આજે બીજા 5 વાક્ય જોવાના છે. પહેલું વાક્ય હેતલ booked a new flat in the city. તો દેખો છે મિત્રો હેતલ booked a new flat in the city. ગુજરાતી હેતલે શહેરમાં નવો ફ્લેટ બુક કરાવ્યો. હેતલે શહેરમાં નવો ફ્લેટ બુક કરાવ્યો. હવે મિત્રો આ વાક્યમાં in the city શબ્દ છે શું કહેવાય? સ્થળ. આ વાક્યમાં in the city શબ્દ છે શું કહેવાય મિત્રો? સ્થળ કહેવાય. તો સ્થળ આવે એટલે સૌથી પહેલા શું લખવાનું આપણે? where. સ્થળ આવે એટલે સૌથી પહેલા શું લખવાનું મિત્રો? where. હવે તમારા વાક્યના કર્તાની બાજુમાં આવેલું ક્રિયાપદ જોવાનું. તો મિત્રો ક્રિયાપદની વાત કરીએ તો વાક્યમાં કર્તા કોણ છે? હેતલ. અને આ જે booked લખ્યું છે એને શું કહેવાય ગ્રામરની ભાષામાં? ક્રિયાપદ. તમારા વાક્યની શરૂઆતમાં કર્તા આવે અને એ કર્તાની બાજુમાં શું આવશે? ક્રિયાપદ. હવે આ વાક્યમાં ક્રિયાપદની વાત કરીએ તો કેવું ક્રિયાપદ છે? ed વાળું. તો V2 કે ed વાળું ક્રિયાપદ હોય મિત્રો તો to be ના રૂપ તરીકે શું આવે? did. V2 કે ed વાળું ક્રિયાપદ હોય મિત્રો તો to be ના તરીકે શું આવે? did. ચાલો આપણે where ની બાજુમાં શું લખી નાખીએ? did. where ની બાજુમાં શું લખી નાખીએ મિત્રો? did. હવે શું કરવાનું તો કે વાક્ય પહેલેથી બેઠું લખવાનું. ચાલો શું લખો છે વાક્યની શરૂઆતમાં? હેતલ. ઓકે. આ જે ક્રિયાપદ છે એ અત્યારે V2 અથવા ed સ્વરૂપમાં છે એવું છે કહી શકીએ. આપણે એનું કયું સ્વરૂપ લખવાનું? V1. કયું સ્વરૂપ લખવાનું મિત્રો? V1. તો શું થઈ જશે? book. અને આગળ કીધું હતું કે પ્રશ્નાર્થ કે નકાર વાક્યમાં do, does કે did આવે સાથે આવતો ક્રિયાપદ હંમેશા માટે V1 આવે. પ્રશ્નાર્થ કે નકાર વાક્યમાં do, does કે did આવે સાથે આવતો ક્રિયાપદ હંમેશા માટે કેવો આવે? V1. ચાલો એ તો લખાઈ ગયું, book આવી ગયું. હવે શું આવશે મિત્રો? a new flat. શું આવશે મિત્રો? a new flat. ચાલો they watch 2 movies every day in the lockdown. તેઓ લોકડાઉનમાં દરરોજ 2 મૂવી
મૂવી જુએ છે. શું થાય મિત્રો ગુજરાતી? તેઓ લોકડાઉનમાં દરરોજ 2 મૂવી જુએ છે. હવે મિત્રો સૌથી પહેલા 2 સંખ્યા કહેવાય. તો સંખ્યા આવે એટલે તમારા વાક્યમાં શું આવશે? હાઉ મેની. સંખ્યા આવે એટલે તમારા વાક્યમાં શું આવે મિત્રો? હાઉ મેની. હવે તમારે મેઈન 4 શબ્દો યાદ રાખવાના છે. કયા 4 શબ્દો? તો એક તો હાઉ મેની, ત્યારબાદ હાઉ મચ, ત્યારબાદ which અને છેલ્લા આવશે whose. કયા કયા 4 શબ્દો યાદ રાખવાના મિત્રો? હાઉ મેની, હાઉ મચ, which અને whose. આ 4 શબ્દો બે યાદ રાખવાનું છે કે ભાઈ તમારા વાક્યના ડબલ એચ માં હાઉ મેની, હાઉ મચ, which કે whose આવે એની એક્ઝેક્ટ બાજુમાં ટુ બી નથી આવતું. એની એક્ઝેક્ટ બાજુમાં પહેલા શબ્દ આવશે અને ત્યારબાદ ટુ બી આવશે. કયા 4 શબ્દો મિત્રો? હાઉ મેની, હાઉ મચ, which અને whose. એ 4 શબ્દોમાં તમારે સૌથી પહેલા શું યાદ રાખવાનું છે કે 4 ની બાજુમાં શું આવશે? શબ્દ અને ત્યારબાદ શું આવશે? ટુ બી. હવે મિત્રો પેલો શબ્દ ક્યાંથી લાવવાનો? તો કે અંડરલાઈન કર્યો છે એની બાજુનો શબ્દ. કયો? અંડરલાઈન કર્યો છે એની બાજુનો શબ્દ કયો છે? મૂવીઝ. કયો શબ્દ છે મિત્રો? મૂવીઝ. હવે આપણે શું લખવાનું? ટોમેટો. વાક્યમાં કરતા તે. વાક્યમાં કરતા કોણ મિત્રો? તે. ટુ બી નું ક્રિયાપદ કયું છે? વોચ. એ V1 વાળું ક્રિયાપદ છે એટલે શું આવશે? ડુ. કરતા કોણ છે વાક્યમાં? તે. ક્રિયાપદ કયું છે? વોચ. એ ક્રિયાપદ કયું છે મિત્રો? V1 વાળું એટલે આપણે શું લખ્યું? ડુ. ચલો વાક્ય પહેલે છે લખીએ તો આપણે શું લખવાનું? તે. વોચ V1 વાળા સ્વરૂપમાં છે ને આપણે V1 જોઈએ છે તો વોચ એટલું શું આવશે? વોચ. ચલો ત્યારબાદ આગળ શું આવશે? every day in the lockdown. બરાબર. ચલો ફરીથી મિત્રો સૌથી પહેલા બે નીકળી ગયો તો શું લખ્યું? હાઉ મેની. એની બાજુમાં અંડરલાઈન કર્યો છે બાજુનો શબ્દ મૂવીઝ. વોચ ક્રિયાપદ છે V1 એટલે શું લખ્યું? ડુ. પછી આપણે શું લખ્યું? તે વોચ every day in the lockdown. ચલો સ્નેહા likes a golden watch for the function. શું લખ્યું છે મિત્રો? સ્નેહા likes a golden watch for the function. સ્નેહાને ફંક્શન માટે સોનેરી કલરની વોચ જોઈએ છે. ચલો મિત્રો સૌથી પહેલા વાક્યમાં ગોલ્ડન શબ્દ બોલીએ. તો ગોલ્ડન નીકળી ગયું તો આપણે શું કરીએ? કઈ ઘડિયાળ જોઈએ છે. તો કઈ એટલે શું આવશે મિત્રો? which. કઈ એટલે શું આવશે મિત્રો? which. ફરીવાર યાદ કરી દઉં છું. હાઉ મેની, હાઉ મચ, which અને whose. આ ચારમાંથી એક પણ ડબલ એચ આવે તેની બાજુમાં ટુ બી નહીં આવે. ડાયરેક્ટ શું આવશે? પહેલા શબ્દ. એ શબ્દ ક્યાંથી લખવાનો? અંડરલાઈન કર્યો છે એની બાજુનો શબ્દ કયો આવશે? વોચ. કયો શબ્દ આવશે મિત્રો? વોચ. હવે ટુ બી નું લખવાનું. તમારા વાક્યમાં કરતા કોણ છે? સ્નેહા. અને ક્રિયાપદ કયું છે મિત્રો? વોચ. સોરી લાઇક્સ. ક્રિયાપદ કયું છે મિત્રો? લાઇક્સ. એ કેવું ક્રિયાપદ કહેવાય? એસ અથવા એસ વાળું તો શું આવશે? ડસ. કેવું ક્રિયાપદ કહેવાય? એસ અથવા એસ વાળું તો શું આવશે મિત્રો? વાક્યમાં ડસ. ઓકે. ચાલો which what does. આ પહેલી વાક્ય લખીએ. શું આવશે? સ્નેહા like s વાળું ક્રિયાપદ છે. V1 શું થઈ જાય? like. s કાઢી નાખવાનો. likes કેવું ક્રિયાપદ છે મિત્રો? s વાળું. આપણે V1 કરીએ તો શું થઈ ગયું? like. ચાલો પછી વધ્યું શું વાક્યમાં? for the function. ઓકે મિત્રો ચાલો ફરીથી સ્નેહાને ગોલ્ડન વોચ ફંક્શન માટે ગમે છે. ગોલ્ડન નીકળી ગયું તો આપણે શું બોલીએ? કેવી ઘડિયાળ ગમે છે. કેવી એટલે which. અંડરલાઈન કર્યો છે બાજુનો શબ્દ કયો? વોચ. હવે કરતા સ્નેહાને ક્રિયાપદ કયો છે? લાઇક્સ. ક્રિયાપદ કેવું કહેવાય? એસટીએસ વાળું. તો જવાબમાં શું આવશે મિત્રો? ડસ. જવાબમાં શું આવશે? ડસ. પછી પહેલે છે વાક્ય લખ્યું તો સ્નેહા લાઇક્સ નું V1 લાઇક. પછી વોચ આવી ગયો તો ફોર ધ ફંક્શન. ચાલો I called my brother to help me. શું લખ્યું છે મિત્રો? I called my brother to help me. મેં મારા ભાઈને મદદ કરવા માટે બોલાવ્યો. શું થાય મિત્રો? મેં મારા ભાઈને મદદ કરવા માટે બોલાવ્યો. તો મદદ કરવા માટે નીકળી ગયો. તો ગુજરાતીમાં શું કરીએ? શા માટે. મદદ કરવા માટે નીકળી ગયો મિત્રો. તો ગુજરાતીમાં શું કરીએ? શા માટે. હવે વાક્યમાં y ની બાજુમાં શું આવશે? ટુ બી નું રૂપ. એ ટુ બી રૂપ લખવા માટે કોને જોવાનું? ક્રિયાપદ. તો વાક્યમાં કરતા i ની ક્રિયાપદ કેવું છે મિત્રો? called. કેવું ક્રિયાપદ કહેવાય? ઈડી વાળું. કેવું ક્રિયાપદ કહેવાય? ઈડી વાળું. તો તમારા વાક્યમાં ટુ બી નું શું બનશે? did.
did. હવે વાક્ય પહેલેથી લખવાનું. ચલો વાક્યની સ્ટાર્ટિંગમાં શું છે? I. તો મેં આગળ કીધું છે કે વાક્યમાં કર્તા તરીકે I અથવા we આવે તો શું કરવાનું? You. વાક્યમાં કર્તા તરીકે I અથવા we આવે તો શું કરવાનું મિત્રો? You. અહીં વાક્યમાં શું લખ્યું આપણે? You. ચલો I નું you થઈ ગયું. ચલો call નું વિભાગ શું થશે? call. હવે I અથવા we આવે તો you કરવાનું અને my અથવા our આવે તો શું કરવાનું? your. my અથવા our આવે તો શું કરવાનું મિત્રો? your. અને brother નું બેઠું શું રહેશે? brother. ઓકે ટુ હેલ્પ me એટલે શા માટે? તો શું લખ્યું? why. ed વાળું ક્રિયાપદ છે તો શું આવ્યું? did. I નું શું કહ્યું? you. call નું વિભાગ call. my નું your અને brother નું brother. ચલો આગળ. we took a mobile to use Zoom application. અમે Zoom application ઉપયોગ કરવા માટે મોબાઈલ લીધો. મોબાઈલ નીકળી ગયો મિત્રો. તો વાક્ય સાથે બનશે what. વાક્ય સાથે બનશે મિત્રો what. what ની બાજુમાં to કીધું લખવાનું. તો we કરતા ને to કેવું ક્રિયાપદ છે? ભૂતકાળનું. to કેવું ક્રિયાપદ છે? ભૂતકાળનું. તો what ની બાજુમાં શું આવશે મિત્રો? did. what ની બાજુમાં શું આવશે મિત્રો? did. ચલો ફરી પાછું we નું શું કરવાનું? you. વાક્ય પહેલેથી લખવાનું ને. તો પહેલા what did આવી ગયો. વાક્ય પહેલેથી લખીએ. તો we નું શું થઈ ગયું? you. took નું take to use Zoom app. Okay, ફરીથી what did you take to use Zoom app? તો મિત્રો આ ડબલ એક્સપ્રેશન નો ટોપિક છે જે તમને 12મા ધોરણ સુધી કામ લાગશે. તો એક વિનંતી છે કે વાક્ય સમજી લેજો. નહીં સમજ પડે તો ગ્રુપમાં મેસેજ કરીને તમે પૂછી શકો છો અને ખાસ આ વાક્ય નોટમાં લખી લેજો કારણ કે આ વાક્ય તમને શીખવા માટે સમજવા માટે બહુ કામ લાગશે. ઓકે, ગુડ બાય મિત્રો, આવજો.